Hello friends and welcome to online lecture. Our second chapter, chapter number 2, intermediate forms and differential equation of first order and first degree. Differential equation first order and first degree જે આપણે અગાઉ જોઈ લીધું હતું, એટલે કે ચેપ્ટર નંબર 2 નો અડધો પાર્ટ આપણે પૂરો અગાઉ કરી લીધો હતો. હવે બાકી રહ્યું ઇન્ટરમીડિયેટ ફોર્મ્સ, જે અડધો પાર્ટ બાકી છે. તો આ ચેપ્ટરમાં જોઈશું આપણે ઇન્ટરમીડિયેટ ફોર્મ. ઇન્ટરમીડિયેટ ફોર્મ એટલે 0/0 ફોર્મ. What is value of 0/0, infinite by infinite? We don't know. So these all forms 1 raised to infinite, 0 raised to infinite and so on. તો આ બધા ફોર્મ્સ, આવા પ્રકારના ફોર્મ્સ મળતા હોય તો એને કહેવાય ઇન્ટરમીડિયેટ ફોર્મ્સ. ડેફિનેશન જોઈએ તો phi of x બરાબર f of x divided by g of x, એટલે કે અંશમાં અને છેદમાં કોઈ x નું ફંક્શન હોય અને f of x ટેન્ડિંગ ટુ 0 કોઈ વેલ્યુ પાસે અને g of x ટેન્ડિંગ ટુ 0 કોઈ વેલ્યુ પાસે x એજ x ટેન્ડિંગ ટુ a, એટલે આખી વેલ્યુ x ટેન્ડિંગ ટુ a પાસે અંશ પણ 0 થતો હોય છેદ પણ 0 થતો હોય તો ફાઈ ને કહેવાય ઇન્ટરમીડિયેટ ફોર્મ. એટલે કે ફાઈ કેવું બને? ફાઈ ઓફ a એ તમે પુટ કરો, f of a ની વેલ્યુ શું છે અહીં કીધું છે 0 અને g of a ની વેલ્યુ 0, તો આ 0/0 થાય તો આને કહેવાય ઇન્ટરમીડિયેટ ફોર્મ. તો represent the intermediate form 0/0. Similarly, f of x tending to 0 and g of x tending to infinite, f of x tending to infinite and g of x tending to infinite at same value x tending to a. તો phi of a શું થાય? infinite by infinite. આ infinite તરફ જાય, આ infinite તરફ જાય ક્યારે? જો x a તરફ જતો હોય તો. એટલે આ પણ ઇન્ટરમીડિયેટ ફોર્મ થયો. સો ટુ ઇવેલ્યુટ ધીસ ઇનડિટરમિનેટ ફોર્મ, તો હવે ક્વેશ્ચન થાય કે એની વેલ્યુ ફાઇન્ડ કેવી રીતે કરવી લિમિટની. એટલે કે આનો મતલબ શું થયો? લિમિટ x ટેન્ડિંગ ટુ a phi of x ઇઝ ઇક્વલ ટુ લિમિટ x ટેન્ડિંગ ટુ a f of x ડિવાઇડ બાય g of x. હવે ઉપરનો કેસ લઈ તો આ કેના તરફ જાય? 0/0 ફોર્મ થાય. x ટેન્ડિંગ ટુ a એટલે કે f of a ની વેલ્યુ f of x ટેન્ડિંગ ટુ 0, x ટેન્ડિંગ ટુ a છે એટલા માટે, અને g of a એ પણ 0 તરફ જાય, g of x, અને આની વેલ્યુ થાય phi of a. તો હવે ક્વેશ્ચન થાય આ લિમિટ કઈ રીતે ફાઇન્ડ કરવી એ આવા ચેપ્ટરમાં વિગતવાર જોઈશું. To evaluate this indeterminate form means to find limit x tending to a f of x divided by g of x provide its exist, એટલે બંને લિમિટ મળવી જોઈએ. અધર ઇનડિટરમિનેટ ફોર્મ એટલે કે 0 રેઝ ટુ 0 ઇન્ટુ ઇન્ફાઇનાઇટ. 0 ઇન્ટુ ઇન્ફાઇનાઇટ વેલ્યુ શું છે આપણે ખબર નથી, એટલે આ ઇનડિટરમિનેટ ફોર્મ છે. અને બીજું ઇન્ફાઇનાઇટ માઇનસ ઇન્ફાઇનાઇટ, 0 રેઝ ટુ ઇન્ફાઇનાઇટ, 1 રેઝ ટુ ઇન્ફાઇનાઇટ એન્ડ 0 રેઝ ટુ 0 and infinite raised to infinite. So all are those indeterminate form. For example, if limit x tending to 0 sin x upon x, that means limit x tending to 0 sin x upon x, એટલે શું થાય? એની વેલ્યુ sin 0 0, x ની જગ્યાએ 0 મૂકો તો 0/0 ફોર્મ થયું, એટલે કે આ ઇનડિટરમિનેટ ફોર્મ થયું. એ જ રીતે log sin x upon cot x, sin 0 0, log 0 એટલે એની વેલ્યુ ઇન્ફાઇનાઇટ, cot 0 ની વેલ્યુ પણ ઇન્ફાઇનાઇટ, કેમ કે tan 0 0 થાય એટલા માટે. હવે cosec x માઇનસ cot x એટલે cosec x x ટેન્ડિંગ ટુ 0, cosec x ટેન્ડિંગ ટુ ઇન્ફાઇનાઇટ માઇનસ ઇન્ફાઇનાઇટ, તો આ પણ ઇનડિટરમિનેટ ફોર્મ થયું. એન્ડ સો ઓન. એટલે આ બધા એક્ઝામ્પલ ઇનડિટરમિનેટ ફોર્મના છે. એટલે કે પહેલું ફોર્મ 0/0 નું થશે, આ ફોર્મ ઇન્ફાઇનાઇટ બાય ઇન્ફાઇનાઇટનું, આ ફોર્મ ઇન્ફાઇનાઇટ માઇનસ ઇન્ફાઇનાઇટનું, x રેઝ ટુ x એટલે 0 રેઝ ટુ 0 નું, સાઇન ઇન્ટુ log 1 upon x એટલે થશે 0 ઇન્ટુ ઇન્ફાઇનાઇટનું. હવે 0/0 એન્ડ ઇન્ફાઇનાઇટ બાય ઇન્ફાઇનાઇટ fundamental intermediate form for all other indeterminate form can be converted into 0/0 and infinite by infinite. એટલે કે 0/0 0 રેઝ ટુ 0 હોય તો આને કન્વર્ટ કરો 0/0 માં, અથવા એટલે કે બીજા બધા ઇનડિટરમિનેટ ફોર્મ હોય જેમ કે 0 ઇન્ટુ ઇન્ફાઇનાઇટ, 0 રેઝ ટુ 0, ઇન્ફાઇનાઇટ માઇનસ ઇન્ફાઇનાઇટ, આ બધા ફોર્મ કન્વર્ટ કરો કાં તો ઇન્ફાઇનાઇટ બાય ઇન્ફાઇનાઇટમાં અથવા 0/0 માં. એ કઈ રીતે કન્વર્ટ કરવા એ પણ અગાઉ જોઈશું આગળ. ટુ ઇવેલ્યુએટ ધીસ ઇનડિટરમિનેટ ફોર્મ,
French mathematician L. Hospital find a method to known as L. Hospital rule. એટલે કે આ રૂલની મદદથી આપણે કન્વર્ટ કરશું 0/0માં અથવા ઇન્ફાઇનાઇટ બાય ઇન્ફાઇનાઇટમાં. પહેલો થિયરમ જે આપણે વિધાઉટ પ્રૂફ જોવાનો છે એલ હોસ્પિટલ રૂલ ફોર 0/0 ફોર્મ. એટલે કે લિમિટ કઈ રીતે ફાઇન્ડ કરવી જો 0/0 ફોર્મ હોય તો એનું સ્ટેટમેન્ટ જોઈએ તો એફ અને જી આર ટુ રિયલ ફંક્શન defined on some interval alpha beta suppose, and for some element in this interval suppose a belongs to alpha beta, that is open interval, that is closed interval. પહેલી કન્ડિશન ઇફ એફ એન્ડ જી આર કન્ટિન્યુઅસ, જે ફંક્શન કન્ટિન્યુઅસ હોવું જોઈએ એટલે કે ક્યાંય એનો ગ્રાફ દોરો ક્યાંય બ્રેક થવો જોઈએ નહીં. તો ફંક્શન આ ઇન્ટરવલમાં કન્ટિન્યુઅસ હોવું જોઈએ. એફ અને જી ડેરિવેબલ એટલે કે એનું ડેરિવેટિવ ફાઇન્ડ થવું જોઈએ ઓપન ઇન્ટરવલમાં, એટલે કે બધા પોઈન્ટ પાસે એક્સેપ્ટ એ પોઈન્ટ સિવાયના બધા પોઈન્ટ પાસે એ ડેરિવેટિવ મળવું જોઈએ. અને જી ડેશ એક્સ નોન ઝીરો હોવો જોઈએ. જી ડેશ એક્સ નોન ઝીરો હોવું જોઈએ. કેના માટે? એ પણ બધા એક્સ માટે એક્સેપ્ટ એટલે કે એ સિવાયના બધા પોઈન્ટ માટે એનું ડેરિવેટિવ નોન ઝીરો હોવું જોઈએ. અને એફ ઓફ એ અને જી ઓફ એની વેલ્યુ ઝીરો હોવી જોઈએ. એટલે કે એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો હોવું જોઈએ. ક્યારે? એક્સ બરાબર એ પુટ કરો તો એની વેલ્યુ ઝીરો હોવી જોઈએ, જી ઓફ એની પણ ઝીરો હોવી જોઈએ. ત્યારબાદ લિમિટ કેવી રીતે ફાઇન્ડ થાય? તો ઉપર નીચે ડેરિવેટિવ કરો વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. એક્સ ક્યારે? જો વેરિયેબલ એક્સ હોય તો એક્સ સાપેક્ષે ડેરિવેટિવ થશે. એટલે કે ઉપર ડેરિવેટિવ કરો એક્સ સાપેક્ષે જે એફ ડેશ એક્સ થાય, અને નીચે ડેરિવેટિવ કરો જીનું એટલે જી ડેશ એક્સ થાય. એક્ઝિસ્ટ થાય અને એની વેલ્યુ શું મળે? આ બંને વેલ્યુ સેમ મળે. એટલે કે ડેરિવેટિવની વેલ્યુ ઉપર નીચે કરો અને જે રકમમાં આપેલું હોય એની વેલ્યુ બંનેની સેમ મળે. સો નેક્સ્ટ થિયરમ એલ હોસ્પિટલ બાય ઇન્ફાઇનાઇટ રૂલ વિધાઉટ પ્રૂફ. એ પણ સેમ જ છે, એક્ઝેક્ટલી સેમ છે. અહીંયા ખાલી ઇન્ફાઇનાઇટ આવશે. એફ ઓફ એક્સ ટેન્ડિંગ ટુ ઇન્ફાઇનાઇટ ને જી ઓફ એક્સ ટેન્ડિંગ ટુ ઇન્ફાઇનાઇટ એઝ એક્સ ટેન્ડિંગ ટુ એ. એમાં પણ ડેરિવેટિવ કરો ઉપર નીચે તો બંનેની વેલ્યુ ઇક્વલ આવે. હજી આને એક્સટેન્ડ કરવો હોય તો બીજી વાર ડેરિવેટિવ કરો તો એ પણ ઇક્વલ જ આવશે. એફ ડબલ ડેશ એક્સ ડિવાઈડ બાય જી ડબલ ડેશ એક્સ બંનેમાં ઇન્ફાઇનાઇટ બાય ઇન્ફાઇનાઇટ ફોર્મ હોય કે 0/0 ફોર્મ હોય, આ ત્રણેય વસ્તુ ઇક્વલ થશે. એટલે કે લિમિટ ફાઇન્ડ કરવામાં ડેરિવેટિવ કરતા જાવ જ્યાં સુધી લિમિટ એક્ઝિસ્ટ ન થાય ત્યાં સુધી. એક્ઝિસ્ટ થાય મતલબ આ ફોર્મમાં ન હોવું જોઈએ. 0/0 ઇન્ફાઇનાઇટ બાય ઇન્ફાઇનાઇટ 1 ટુ ઇન્ફાઇનાઇટ ઇન્ડિટર ફોર્મમાં ન હોવું જોઈએ. એટલે કે એની વેલ્યુ ફાઇનાઇટ મળવી જોઈએ. Note that the L hospital rule for infinite by infinite form can be extended to higher derivative as done in case 0/0. જે હમણાં લખ્યું હતું એ જ હાયર ડેરિવેટિવ કરો, એક કરતાં વધારે ડેરિવેટિવ 2 માટે 3 માટે પણ ઇક્વલ છે, 4 માટે પણ એન્ડ સો ઓન. એટલે જ્યાં સુધી ડેરિવેટિવ કરતા જાવ એ બધી વેલ્યુ ઇક્વલ થશે. હવે એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરથી જોઈશું.